ઝવેરચંદ મેઘાણીની પ્રખ્યાત કવિતા છે ચારણ કન્યા, જે અમારા બંનેના હૃદયની, કદાચ તમામ ગુજરાતીઓના હૃદયની ખૂબ જ નજીક છે. એનું પઠન કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. કેવું થાય છે એ અમને ખબર નથી. કમેન્ટમાં જરૂર લખજો કે અમારું પઠન કેવું રહ્યું, અમને ખ્યાલ આવે. તો શરૂ કરીએ છીએ. સાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળનો અરી ગરજે, કડપાતળીઓ જોધો ગરજે, મોફાડીમાં તેલો ગરજે, જાણે કો જોગિંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, ક્યાં ક્યાં ગરજે. બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરોને આઘેરો ગરજે. થરથર કાંપે, વાડામાં વાછરડા કાંપે, કૂબામાં બાળકડા કાંપે, મધરાતે પંખીડા કાંપે, ઝાડ તણા પાંદડડા કાંપે, પહાડોના પથ્થર પણ કાંપે, સરિતાઓના જળ પણ કાંપે, સૂતાને જાગંતા કાંપે, જળને ચેતન સૌએ કાંપે. આંખ જબુકે, કેવી એની આંખ જબુકે, વાદળમાંથી વીજ જબુકે, જોટે ઉગી બીજ જબુકે, જાણે બે અંગાર જબુકે, હીરાના શણગાર જબુકે, જોગંદરની જાળ જબુકે, વીરતણી જંજાળ જબુકે, ટમટમથી બે જ્યોત જબુકે. જડબા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉગાડે, જમરાજાનું દ્વાર ઉગાડે, પૃથ્વીનું પાતાળ ઉગાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે. બહાદર ઉઠે, બડકનદાર બિરાદર ઉઠે, ફરસી લે તો ચારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, સોટો લઈ ઘર નારી ઉઠે, ગાય તણા રખવાળો ઉઠે, દૂધ મલા ગોવાળો ઉઠે, મૂછે વળ દેનારા ઉઠે, ખોખારો ખાનારા ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે, જાણે આબ મીનારા ઉઠે. ઊભો રહેજે, ત્રાડ પડી કે ઊભો રહેજે, ગીરના કુત્તા ઊભો રહેજે, કાયર દુત્તા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લૂંટારા ઊભો રહેજે, ગોગો ઝારા ઊભો રહેજે. ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પહાડ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોળી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. ભયથી ભાગ્યો, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણબેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીને હણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો. ઝવેરચંદ મેઘાણીને આ કવિતા એવી કવિતા છે કે જે તમને એક વીર રસ તમારી અંદર પેદા કરે. અને આ એ ગીરના વિસ્તારોની વાત છે કે જ્યાં માનવીઓ પણ સિંહ જેવા છે.